Time
જોઈ લેવું જોઈએ કે આપણે આધુનિક યુગમાં પણ સંબંધોનું મહત્વ છે. તમે ગામમાં જાઓ, 8-15 સારા માણસોને મળો, એ સારા માણસોને ખોટી રીતે કોઈ હેરાન કરતા હોય તો તમારે એને જરૂરી તમે પોલીસ ખાતા તરીકે તમારે એને ગાઈડન્સ આપવું જોઈએ, એને તમારે સાપોર્ટ દેવી જોઈએ. ગુનેગારો છે તો એની સાથે તમારે બેસવું ન જોઈએ, એની સાથે ગુનેગારોને ફરક હોવી જોઈએ. તો આ બધું પોલીસિંગ છે, બરોબર. એ વિક્રમસિંહમાં તમે જોશો તો વિક્રમસિંહની લાઈફમાં તમને આદર્શ રીતે જોવા મળશે. અને આનો હું સાક્ષી છું. જો તમે આ રીતે જીવશો, વિક્રમસિંહ જે રીતે નોકરી કરીને ગયા છો એ રીતે તમે હજી નોકરી કરશો તો તમારે કોઈ ડરવાની જરૂર નથી. તમે સારી રીતે નોકરી કરી શકશો, અધિકારીની નજીક જઈને નોકરી કરી શકશો. અને બીજી વસ્તુ કે જ્યારે કોઈ પણ વસ્તુ આપણે ખોટા હોય ત્યારે એ વસ્તુ બરોબર છે. બાકી કદાચ આપણી બુદ્ધિ કોઈ પણ હિસાબે થતી હોય તો સામે અધિકારી કઈને મોકલતો હોય કે આ કેસ આ બોલી ગઈ, આ રીતે રજીસ્ટર કર્યો અથવા XYZ રીતે કામમાં આવો વિરુદ્ધમાં યુ માણસો બોલે છે તો તમને થોડા છે આપણે સારી જગ્યાએ મોકલો. આઈથી જાશે તો એ સારી જગ્યાએ એવું કોશિશ કરવાની. એટલે મેં આપણે પહેલા કીધું કે સાધુઓનો પોલીસ દળતા ભરવાની વિનંતી રાખવાની. જેથી તમને બોલ થશે કે મારે અલગમાં રહેવું છે, તેથી તમને તકલીફ છે. જેથી નો થશે કે મારે ભાવનગરમાં રહેવું છે, તેથી તમને તકલીફ થવાની છે. તમારે એટલું બધું કોમ્પ્રોમાઇઝ રાખવાનું પડશે કે જેથી કરીને તમે તમારું સુરક્ષિત નીચે રાખતા. એટલે તમે હાલની તમે પણ જે આપણે રિલેશનો નથી રાખતા, માત્ર મારે ન કહેવું છે પણ ભૌતિક સારી દ્રષ્ટિએ આપણે એ પર બોલી રહ્યા છીએ. તો એ બધું ખોટી વસ્તુઓ છે. રિલેશન પોલીસ ખાતા તરીકે સૌથી અગત્યની વસ્તુ રિલેશન છે. રિલેશન મેન્ટેન કરો. જેમ રિલેશનશીપ છે આધ્યાત્મિક યુગ કોઈનું ખોટું ન થાય, બરાબર છે, તમને ધ્યાનમાં રાખો. જેમ વર્ષથી માહિતી કે લવ મેરેજ જેવા ભૂખો ગમે એટલા પૈસા હોય, અમિતાભ બચ્ચને શરાબીમાં કીધું છે ને નામ કીધું બાપુજી કે પૈસા તમે રીતે જો પુત્ર પપ્પુ તો વેલા થાય તો પૈસા રાખી તમે હું સાચું નહીં કરો તો ઉપાડી જાઓ, આપી જાઓ. અને જો પુત્ર છે એ સુપુત્ર વેલા થાય તો તમે પૈસા હું કરો તો બનાવી દેવાનો છો, તું જલસાથી જીવન. એમ જે વિક્રમસિંહનો એક પુત્ર છે, વિક્રમસિંહ અત્યારે 100% વિક્રમસિંહ શાંતિથી જીવી શકે, બરોબર. જે મોટી કરી પુત્ર હોય એટલે વિક્રમસિંહ આગામી જે જિંદગી છે એ ભગવાન બરોબર પોતે જે ઈચ્છે છે એ રીતે આપણે જે એ રીતે નહીં કે સાંતા તરીકે ભજન કરવા શક્તિમાં આવી જવું છે. એ રીતે હવે જેવી રીતે વાત કરી નરેશભાઈએ કે ભાઈ મનથી માણસ છે આપણે કે પૂરો વેસ્ટ છે તો એ વેસ્ટ જ કહેવાય છે. વિક્રમસિંહ કે વિકૃતિ રીતે આપણે વાત કરીએ તો વિકૃત પોલીસ ખાતામાંથી વિકૃત થઈ રહ્યા છે. તો પોતાના વિચાર ક્ષમતાથી વિકૃત નથી, વિચાર ક્ષમતાથી સાર્વજનિક વસ્તુને જોયેલા